વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું ચણા બટેટાનું રસાવાળું શાક સ્પેશિયલ મસાલા સાથે। તો અહીંયા મેં 2 નાની ડુંગળી સુધારીને લીધી છે, અહીંયા મરચાંની પેસ્ટ બનાવી લીધી છે, આ લસણની પેસ્ટ એ 15 થી 16 કરી લસણની હતી એની મેં પેસ્ટ બનાવી લીધી છે, 1 ઇંચ આ આદુનો ટુકડો હતો એની મેં પેસ્ટ બનાવી લીધી છે, એક અહીંયા ટમેટું સુધારી લીધું છે અને આ બધા ખડા મસાલા છે। આ ચણા બાફેલા છે અને આ બટેટા 3 બાફી લીધા હતા મેં, 3 બટેટા છે અને 1 વાટકી રાત્રે મેં ચણા પલાળી દીધા હતા અને બાફી લીધા છે। અને કેવી રીતે પલાળવા અને બાફવા એની રેસીપી આપણી ચેનલ ઉપર મળી જશે। સૂકા ચણાની રેસીપી આપણે મૂકેલી જ છે આપણી ચેનલ ઉપર, તો જોઈ લેજો। અને હવે આપણે એમાં વઘાર માટે તેલ મૂકશું। નાના ચમચા આપણે તેલ લીધેલું છે। હવે આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે અહીંયા અડધી ચમચી જીરું ઉમેરશું। જીરું આપણું તતડે કે આપણે બધા ખડા મસાલા એમાં ઉમેરી દઈશું। 2 તમાલપત્ર પણ એમાં ઉમેરી દઈશું। આપણે જે ડુંગળી સમારેલી લીધી છે એ આમાં ઉમેરી દઈશું। એને તરત આપણે સોતરી લઈશું। ડુંગળી આપણી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સોતરવાની છે। ડુંગળી આપણી સોતરાય છે ત્યાં આપણું આદુની પેસ્ટ ઉમેરી દઈશું। એમાં અહીંયા લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું। એને પણ વ્યવસ્થિત આપણે આમ સાતરી દઈશું। ડુંગળી ગુલાબી રંગની થાય ત્યારે જ આપણે આમાં લસણની પેસ્ટ ઉમેરવાની છે। ડુંગળી હવે સતળાઈ ગઈ છે બરાબર। હવે અહીંયા આપણે લસણની પેસ્ટ લીધેલી આપણે અહીંયા ઉમેરી દઈશું। એને પણ મિક્સ કરી દઈશું વ્યવસ્થિત। અહીંયા એક આપણે નાનું ટમેટું સુધારેલું લીધું હતું એને પણ ઉમેરી દઈશું આપણે। હવે અહીંયા આપણે બધા મસાલા કરીશું। एक चमची लाल मरचू लेसुं, अर्धी चमची हळदर लेसुं, 1 चमची धाणा जीरुं पाउडर लेसुं, अर्धी चमची आपणे काश्मीरी मरचું लेसुं, એને પણ બધું મિક્સ કરી દઈશું। અહીં આપણે થોડાક લીલા ધાણા ઉમેરશું, એનો સ્વાદ બહુ મસ્ત આવે છે। વિડીયો પૂરો જોજો એટલે તમને બહુ મજા આવશે રેસીપી બનાવવાની। અહીંયા આપણે મસાલાને એકદમ વ્યવસ્થિત સોતરવાનો છે, તો એ શાકનો આપણો સ્વાદ બહુ સરસ આવે। હવે આપણો મસાલો બરાબર સોતરાઈ ગયો છે, તો અહીંયા આપણે ચણા ઉમેરી દઈશું જે બાફેલા છે એને બરાબર મિક્સ કરી દઈશું। હવે આપણે અહીંયા બટેટા ઉમેરી દઈશું, એને પણ હલાવી લેશું અને પછી પાણી ઉમેરશું। આપણે રસાવાળું શાક બનાવવાનું છે એટલે પાણી તો ઉમેરવું જ પડે। અહીંયા આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું, પછી વધારે જોશે તો ઉમેરશું। હવે બધું બરાબર હલાવી લઈશું। આપણે થોડુંક એમાં પાણી ઉમેરશું, અડધા ગ્લાસ જેટલું। જો પાછો 1 ગ્લાસ ઉમેર્યું તો હવે અડધો ગ્લાસ આપણે ઉમેરી દઈશું।
શાકને બરાબર આપણે ઉકળવા દેશું. હવે આપણે અહીંયા ચણા બાફવામાં અને બટેટા બાફવામાં મીઠું ઉમેરેલું હતું, પણ પછી શાકને રસો કર્યો હતો એટલે એના ભાગનું આપણે મીઠું ઉમેરવાનું બાકી છે. તો સ્વાદ મુજબ અહીંયા આપણે મીઠું નાખશું અને હલાવી લેશું અને શાકને બરાબર આપણે ઉકળવા દેશું. આપણું શાક બરાબર ઉકળી ગયું છે. હવે અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને હલાવી અને આપણું શાક હવે રેડી થઈ ગયું છે. આપણું શાક વ્યવસ્થિત મસ્ત ઉકળી ગયું છે. હવે આપણું શાક ચણા બટેટાનું તૈયાર. તો તૈયાર છે આપણું ચણા બટેટાનું શાક. તો આપણે લીલા ધાણાથી ઉપર ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં અને બેલ આઇકનને દબાવજો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો.